ભોલુ નામે એક ભૂંડનું બચ્ચું પોતાના માતા પિતા અને ભાઈઓ બહેનો સાથે જંગલની ગંદકીમાં આડોટ્યા કરે. એક દિવસ ભોલુને કિચડમાં બેઠા બેઠા વિચાર આવ્યો કે લાવને જંગલમાં ફરવા જવું. ખાબોચિયામાંથી બહાર આવી તેના મમ્મી પપ્પા ભાઈ બહેન પાસે જઈ ભોલુ તેના મમ્મીને કહે, મમ્મી, મને જંગલમાં રમવા જવું છે. મમ્મી કહે, જા બેટા, પણ સાંજે વહેલો પાછો આવજે. ભોલુભાઈ તો ખુશખુશાલ થઈ રમવા માટે જંગલમાં ગયા. થોડા આગળ ગયા ત્યાં તો તેમણે ધોળા ધોળા રૂ જેવા સુંદર મજાના સસલાના બચ્ચા રમતા જોયા. ભોલુભાઈ સસલાના બચ્ચા પાસે જઈ કહે, મને તમારી સાથે રમવા દો ને. સસલાના બચ્ચા નાક ચઢાવી મોં બગાડી કહે, છી છી, તું તો કેવો ગંદો છે. આખા શરીરે કાદવ લાગ્યો છે. તારું મોં ગંધાય છે. તારી સાથે કોણ રમે? જા અહીંથી. બિચારું ભોલુ નિરાશ થઈ ત્યાંથી ચાલ્યું ગયું. ભોલુભાઈ બિચારા નિરાશ થતા થતા જંગલમાં આગળ ચાલતા થયા. આગળ જુએ તો રસ્તામાં હરણના બચ્ચા રમતા જોયા. ભોલુ હરણ પાસે જઈ કહે, મને તમારી સાથે રમાડશો? હરણના બચ્ચામાંથી એક બચ્ચું કહે, ના ભાઈ ના, તું તો કેટલો ગંધાય છે. કેટલા દિવસથી તો તું નાહ્યો નથી. ભાઈ અહીંથી આગો જા. ભોલુ બિચારો રડતા રડતા આગળ ગયો. નિરાશ ચહેરે રડતા રડતા ભોલુ જંગલમાં આગળ જાય. ત્યાં રસ્તામાં વાંદરી માસી એક ઝાડ નીચે બેઠેલ ભોલુને જોઈને કહે, ભોલુ કેમ રડે છે? બિચારું ભોલુ રડતા રડતા કહે, મને કોઈ રમાડતું નથી. બધા કહે છે હું ગંદો છું. ભોલુની વાત સાંભળી વાંદરી માસી કહે, એમ? તું ચિંતા ન કર, હું તને નવડાવી ધોવડાવીને ચોખ્ખું કરી દઉં. વાંદરી માસીએ તો ભોલુભાઈને નવડાવી ધોડાવી, દાંત સાફ કરી, નખ કાપી, ચોખ્ખા ચટ કરી દીધા. વાંદરી માસી ભોલુને કહે, દાંતણ કર્યા પછી નાઈ ધોઈને ચોખ્ખું ચટતું કેવું મજાનું દેખાય છે. અને તારા નખ પણ કાપી દીધા છે. મને પણ તાજગી લાગે છે. થેન્ક યુ હા માસી. ભોલું ચાલ અમારી સાથે રમવા.